नमस्कार, आप जो रहा छो न्यूज 18 गुजराती ने अपनी साथ हूं छु प्रीति। बुलेटिन की शुरुआत में बात करिए मैदान में महारथियों की। तो मुख्यमंत्री भूपेन्द्र पटेल आज नोधाश उम्मीदवारी, सीएम आज गाटलोडिया उम्मीदवारी फॉर्म भरशे, मुख्यमंत्री फॉर्म भरशे ते समय केंद्रीय गृहमंत्री अमित शाह हाजिर रहना है। आज मुख्यमंत्री भूपेन्द्र पटेल गाटलोडिया उम्मीदवारी फॉर्म भरवा है, तरह फॉर्म भरता पहला जो महारेली है ये योजा साथ केंद्रीय गृहमंत्री अमित शाह हाजर रहना है। फॉर्म भरता पहला केसरिया महारेली योजाशे, साथ नोधनीय है कि भूपेन्द्र पटेल 2017 में पहली बार विधानसभा चूंटनी लड़ी सौथी वधु मार्जिन थी जीत्या हता। त्यारे 2017 नी चूंटनी में तो मुख्यमंत्री पण नहोता, छतां पण तेओ जंगी लीड मेळवी हती। गाटोडिया विधानसभा बैठक पर थी प्रथम चूंटनी में आज सीएम भूपेन्द्र पटेल 1,70,750 मत थी जंगी सरसाई साथे तेओ विजेता बन्या हता। उल्लेखनीय छे कि अगाउ मुख्यमंत्री भूपेन्द्र पटेल अमदावाद म्युनिसिपल कोर्पोरेशन नी स्टेन्डिंग कमिटी ना चेयरमैन पण रही चुक्या छे। तो आ वखते कांग्रेसे मुख्यमंत्री भूपेन्द्र पटेल नी सामे अमीबेन याज्ञिक ने टिकट आपी छे। तो मुख्यमंत्री भूपेन्द्र पटेल आज उम्मीदवारी फॉर्म भरशे, फॉर्म भरता पहला राजकीय सफाना वीडियो लॉन्च करवामां आव्या छे। आज मुख्यमंत्री भूपेन्द्र पटेल उम्मीदवारी पत्र भरवाना छे, तेनी पहला जे वीडियो छे ते लॉन्च करवामां आव्या छे। प्रिय भूपेन्द्र भाई आ तमारी ज वात छे, स्लोगन साथेना जे वीडियो छे ते लॉन्च कराया छे। कार्यकर्ता थी लईने सीएम सुधीनी राजकीय सफरना वीडियो, सीएम लीधेला मक्कम निर्णयोनी पण झांखी आ वीडियो में जोई शकाय छे। न्यूज 18 पर सीएम नो जे वीडियो छे तेना एक्सक्लूसिव दृश्य आप जोई रह्या छो। गृहमंत्री अमित शाह पण तेमनी साथे उपस्थित रहेवाना छे। गाटलोडियाना प्रभात चौक थी रोड शो योजावानो छे। सीएम मध्यस्थ कार्यालयनो उद्घाटन पण करशे। लगभग 12:39 विजय मुहूर्त में गाटलोडिया थी तेओ फॉर्म भरवाना छे, जेमां हजारों की संख्या में समर्थकों साथे तेओ फॉर्म भरशे। प्रिय भूपेन्द्र भाई आ तमारी ज वात छे, वात धार्मिक संस्कारोनी होय के आदर्शोनी, तमे तमारा प्रोफेसर पिता थी सहज पण अलग नथी। याद छे अमने के दरियापुर थी क्यांक जवू होय तो तमारा पप्पा गाड़ी मां बेसवाने बदले सिटी बस मां बेसीने ट्रेवल करवानू पसंद करता। एंजीनियरिंग मां भणीने निकळ्या त्यारे पहेलू सरकारी काम राख्यू हतू एक टांकी बनाववानू। रूपिया 50,000 नुं नुकसान वेठ्यू पण आदर्शो नहोता छोड्या। 1982 માં કન્સ્ટ્રક્શન કંપનીમાં નોકરી શરૂ કરી, લગભગ 700-900 રૂપિયા જેટલો જ પગાર હતો। 10-10 વર્ષ સુધી મન લગાવીને કામ કર્યું, પછી પોતાનું કન્સ્ટ્રક્શનનું કામ શરૂ કર્યું હતું। તમે નાના નાના પ્લોટ, 8-10 ભાગીદારો તેમજ સફળતાપૂર્વક અને મજબૂત બનતા મકાનોથી પોતાની ઓળખ બનાવી। તમે સૌના સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસના મંત્રને सच्चा अर्थ में चरितार्थ कर्यो छे। प्रिय भूपेन्द्र भाई आ तमारी ज वात छे। नवी गुजरात आईटी अने आईटीईएस पॉलिसी, स्टूडेंट स्टार्टअप एंड इनोवेशन पॉलिसी 2.0, बायोटेक्नोलॉजी पॉलिसी, सेमीकंडक्टर पॉलिसी, स्पोर्ट्स पॉलिसी, ड्रोन पॉलिसी जेवी नवी नीतियों थी पॉलिसी ड्रिवन स्टेट गुजरात ने नवी ऊंचाई पर लई जवा प्रयासो आतर्या। तमे सीसीटीवी थी सुरक्षा वधारी, खेडूतो अने पशुपालको ने वधु समृद्ध बनाव्या, महिलाओं ने आत्मनिर्भर बनावी, युवाओं ने स्वावलंबी बनाव्या, अने आजे जोवो ने नाणाकीय व्यवस्थापन मा गुजरात अग्रेसर, ईज ऑफ डूइंग बिजनेस मा गुजरात अग्रेसर, स्टार्टअप मा अग्रेसर, गुड गवर्नेंस इंडेक्स मा गुजरात अग्रेसर बन्यु छे। भूपेन्द्र भाई તમે માનનીય નરેન્દ્ર ભાઈ મોદી ના સૌના સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસ ના મંત્ર ને સાચા અર્થમાં ચરિતાર્થ કર્યો છે। પ્રિય ભૂપેન્દ્ર ભાઈ આ તમારી જ વાત છે। 1995 માં જ્યારે મેમનગર નગરપાલિકા માં પહેલું ઇલેક્શન લડ્યા અને જીત્યા, 1999 માં મેમનગર નગરપાલિકાના પ્રમુખ બન્યા। એ સમયે ઈ ગવર્નન્સનો અવોર્ડ પણ મળ્યો હતો તમને।
पछी तो मेमनगर नगरपालिका अमदावाद महानगरपालिका में भेड़वाई गई अने तमे कॉर्पोरेशन नी चूंटणी लड्या। अमदावाद महानगरपालिका नी चूंटणी में जीत्या अने पहली ज वार मां स्टैंडिंग कमिटी ना चेयरमैन बन्या अने 2010 थी 2015 सतत बे टर्म स्टैंडिंग कमिटी ना चेयरमैन रहनारा एकमात्र व्यक्ति तो तमारा जेवू ज व्यक्तित्व बनी शके। मोदी साहेब ना विजनरी प्रोजेक्ट गणाता रिवर फ्रंट प्रोजेक्ट वखते नदी किनारे वसता 13,000 झूपड़ा वासियों ना पुनर्वसन नो बहु मोटो प्रश्न हतो। ए वखते देश ना सौथी मोटा रिहेबिलिटेशन प्रोग्राम ने सफल बनाववा शांत स्वभाव साथे विरोध करी रहेला सौने मनाववानु लोढ़ाना चना चाववा जेवु काम पण तमे ज कर्यु हतु। मोदी साहेब ना न्यू गुजरात ना विजन समा BRTS जेवा मोटा मोटा प्रोजेक्ट ने आखरी ओप અને કાંકરિયા લેક ફ્રન્ટ પર ચાલતા કાંકરિયા કાર્નિવલને ભવ્ય સ્વરૂપ પણ તો તમે જ આપ્યું હતું। તમે માનનીય નરેન્દ્રભાઈ મોદીના સૌના સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસના મંત્રને સાચા અર્થમાં ચરિતાર્થ કર્યો છે। પ્રિય ભૂપેન્દ્રભાઈ, આ તમારી જ વાત છે। જ્યારે તમે પહેલી વાર ધારાસભ્ય બન્યા ત્યારે પણ લોકોને તમારી ઓફિસમાં ગમે ત્યારે આવીને વાત કરવાની છૂટ હતી। દરેકની તકલીફ ધ્યાનથી સાંભળતા અને જો કાયદાની રૂએ સાચું હોય તો એનું કામ કરાવીને જ રહેતા અને જેની વાત ખોટી હોય તેને પણ તમે ક્યારેય ધમકાવ્યા નથી, શાંતિથી જ સમજાવ્યા છે। દાદા, યાદ છે ને કોવિડ વખતે તમે 30 દિવસ ચાલે એવી લગભગ 8,000 કીટનું વિતરણ કર્યું હતું। હોમ ક્વોરન્ટાઇન થયેલા 2,000 જેટલા પરિવારોના સવાર સાંજના ટિફિનની વ્યવસ્થા પણ કરી હતી। 16 સિવિલમાં દાખલ 400 જેટલા દર્દીઓને દરરોજ ટિફિન અને તેમના સગાઓ માટે પણ 30 દિવસ સુધી ભોજનની વ્યવસ્થા તમે જ તો કરી હતી। ઘાટલોડિયામાં જ્યારે પરિવારે આધાર સમો વ્યક્તિ ગુમાવ્યો હતો ત્યારે એમના પરિવારને 1 વર્ષ સુધીનું ભરણ પોષણ પણ તમે જ પૂરું પાડ્યું હતું અને કોરોનામાં જ્યારે કોઈ ઘરનો મોભી મૃત્યુ પામ્યો ત્યારે એમના દીકરા દીકરીઓના ભણતરની જવાબદારી પણ તો તમે જ ઉપાડીને, તમે તો પર પ્રાંતમાંથી આવેલા કોવિડનો ભોગ બનેલા પરિવારોને પણ 51 દિવસ સુધી વિના મૂલ્યે ભોજન પહોંચાડ્યું છે। ભૂપેન્દ્રભાઈ બહુત હી કમ બોલતે હૈ, એક સાયલેન્સ વર્કર કી તરહ, એક મૂક સેવક કી તરહ કામ કરના ઉનકી કાર્યશૈલી કા હિસ્સા હૈ। પ્રિય ભૂપેન્દ્રભાઈ, આ તમારી જ વાત છે। ગુજરાતના મુખ્યમંત્રી બન્યા પછી તો તમે ગુજરાતના વિકાસને ફાસ્ટ ટ્રેક પર લઈ ગયા। 1,37,000 કિલોમીટરનો પ્રવાસ, 30,000થી પણ વધુ મુલાકાતીઓ સાથે સીધો સંવાદ, વિવિધ સમાજના 20,000થી વધુ લોકો સાથે બેઠક, ગુજરાત બહાર અને વિદેશોમાં વસતા ગુજરાતીઓ સાથે 350થી વધુ મુલાકાતો, દિવાળી અને રક્ષાબંધન જેવા તહેવારો પણ તમે લોકોની સાથે જ ઉજવ્યા। કયો પ્રોજેક્ટ કયા સ્તરે પહોંચ્યો છે એ તમે જાતે જઈને જોવામાં માનો છો। એટલે જ તો વિવિધ પ્રોજેક્ટ્સ કે વિકાસ કાર્યોની આકસ્મિક મુલાકાત હોય કે હુનારતો અને આપદાઓ વખતે લોકોની સાથે, લોકોની વચ્ચે રહીને રાહત કાર્યોનું જાત નિરીક્ષણ હોય, તમે કોઈ બાંધછોડ નથી કરી આજ સુધી। તમામ સમાજના લોકો અને છેવાડાના માનવી સુધી સર્વાંગી વિકાસ પહોંચે એવા પગલાં લીધા। ગુજરાતની વિશ્વાસથી વિકાસની આ યાત્રાને બમણી ગતિથી આગળ વધારી રહી છે આ નરેન્દ્ર ભૂપેન્દ્રની ડબલ એન્જિન સરકાર। સીસીટીવી ફૂટેજના આધારે તપાસ પણ શરૂ કરવામાં આવી છે। નવી સિવિલ હોસ્પિટલમાંથી બાળક ચોરાયાની ઘટના સામે આવી છે ત્યારે તેના સીસીટીવી પણ સામે આવ્યા છે। એક મહિલા બાળકને લઈ જતી નજરે પડી રહી છે। અત્યારે આ સીસીટીવીના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે। સીઝર વોર્ડમાંથી આ બાળક ત્યાંથી ચોરાયું છે। એક અજાણી મહિલા બાળકને લઈને ફરાર થઈ ગઈ છે, તેના વિડીયો પણ સામે આવ્યા છે। પોલીસે આ સીસીટીવીના આધારે અત્યારે જે તપાસ છે તે શરૂ કરી છે। વિગત મેળવીએ સંવાદદાતા કીર્તેશ પાસેથી। કીર્તેશ, વાત કરીએ સિવિલ હોસ્પિટલમાંથી બાળક ચોરાની ઘટના સામે આવી, સીસીટીવી પણ સામે આવ્યા છે, કેવી તપાસ? બિલકુલ, સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ફરી એક વખત બાળક ચોરાઈ જવાની ઘટનાને લઈને વિવાદ સર્જાયો છે। જોકે
डिलीवरी वोर्डना सीजर वोर्डनी भरती एक बाळक चोराया होवानी विगतो सामे आवता ज सिक्युरिटी कार्ड साथे पोलीसे आ मामले तपासनो धमधमाट शुरू करता जे महिला बाळक चोरी गई छे सीसीटीवीमां कैद थई छे। भूतकाळमां पण आ ज प्रकारे शिबिरमांथी बाळक चोराया बाद बिहार पहोंची गयो हतो, ત્યારબાદ સરકાર દ્વારા જે બાળકો નવા જન્મે છે તેમના હાથમાં ટેક સિસ્ટમ લગાડી હતી, પણ આ ટેક સિસ્ટમ થોડા દિવસમાં જ બંધ થઈ જવા પામી હતી, જેને લઈને ફરી વખત બાળક ચોરાયું છે। જો કે આ બાળકના માતા પિતાની ફરિયાદ હવે પોલીસે બાળકને શોધવા માટે અલગ અલગ ટીમો બનાવી શોધખોળ શરૂ કરી છે, કારણ કે નવું જન્મેલું આ બાળક હતું, માતા પિતાએ આ મામલે આખી હોસ્પિટલ માથે લીધી હતી, ત્યારે બાળકને શોધી કાઢવા માટે સુરત પોલીસ કમિશનર ખાસ ધ્યાન આપી અલગ અલગ ટીમો બનાવી બાળકની बिल्कुल कीर्तेश, आभार आपनो जानकारी आपवा बदल। तो सूरत नी आ घटना छे जेमां एक अजाणी महिला बाळक ने लेने फरार थाय छे, तेना सीसीटीवी पण सामे आव्या छे। हवे सलामत नथी रही सवारी, ऑटो रिक्षा नो ड्राइवर विद्यार्थी नी साथे छेड़ती कर्यो हतो अने युवतीए चालती रिक्षा माथी कूदको मार्यो। महाराष्ट्र ना औरंगाबाद मां छोकरी चालती रिक्षा माथी कूदी पड़ी हती, रिक्षा वाळाए रिक्षा उभी न राखी, ते बाद छोकरीए चालती रिक्षा माथी कूदको मारी लीधो। लोकोनुं कहेवुं छे के छोकरी ना कूदता समये रिक्षा नी स्पीड खूब ज वधारे हती, रिक्षा माथी युवती रोड पर पटकाता गंभीर रीते ते इजाग्रस्त थई छे। इजाग्रस्त युवती ने एमजीएम हॉस्पिटल ખસેડવામાં આવી છે। હવે વાત કરીએ ક્યાં ફસાયો પેજ। तो कांग्रेसना 40 अने भाजपना 4 उम्मेदवारोनी जाहेरात हजू बाकी छे। गमे ते समये भाजप अने कांग्रेस तेना उम्मेदवारोना नाम जाहेर करी शके छे, गमे ते समये जे बाकी उम्मेदवारो छे तेना नाम जाहेर थई शके। कांग्रेसे हजू 40 जेटला लोको छे, 40 जेटला उम्मेदवारो छे जेना नामनी जाहेरात नथी करी। भाजपना मात्र 4 उम्मेदवारो छे जेमनी जाहेरात बाकी छे। भाजपे अत्यार सुधीमां 178 जेटला उम्मेदवारो जाहेर करी नाख्या छे। खेरालु अने માણસાના ભાજપ ઉમેદવાર બાકી છે, માંજલપુર અને ગરબાડાના ભાજપ ઉમેદવાર બાકી છે। કોંગ્રેસના 40 ઉમેદવારોની જાહેરાત હજુ બાકી છે। 3 બેઠક ઉપર કોંગ્રેસ એનસીપી વચ્ચે ગઠબંધન થયું છે, તેવામાં ગમે તે સમયે ભાજપ અને કોંગ્રેસ પોતાના બાકી ઉમેદવારોના નામની જાહેરાત કરી શકે છે। तो आ तरफ राजकोट ग्राम्य बैठक पर कांग्रेस ने झटको लाग्यो छे। कांग्रेस नेता राजू करचर आजे केसरिया करशे। ग्राम्य बैठक पर कांग्रेस ने झटको लाग्यो छे, तेरे बात करी कांग्रेस माथी भाजप मां जवाना छे राजू करचर, जेमणे राजीनामुं आपी नाख्युं छे ने तेओ कांग्रेस माथी भाजप मां जवाना छे। नंबर 11 ना कांग्रेस महामंत्रीनुं राजीनामुं गईकाले पण हतुं, पार्टी मां अवगणना थती होवानो आक्षेप साथे तेमणे राजीनामुं आप्युं छे अने तेओ भाजप मां जोडाशे। तो मुख्यमंत्री अडालज त्रिमंदिर में दर्शन कर्या छे। फॉर्म भरता पहला त्रिमंदिर खाते तेओ दर्शन करवा पहोंच्या। मुख्यमंत्री भूपेन्द्र पटेल घाटलोडिया थी तेओ फॉर्म भरवाना छे, त्यारे तेनी पहला तेओ दर्शन करवा माटे पहोंच्या छे। त्रिमंदिर खाते फॉर्म भरशे ते पहला तेओ त्रिमंदिर खाते पहोंच्या, जेना एक्सक्लूसिव दृश्य न्यूज 18 गुजराती पर आप जोई शको छो। अमदावादना घाटलोडिया में फॉर्म भरवाना छे मुख्यमंत्री भूपेन्द्र पटेल, अने तेमनी साथे केन्द्रीय गृहमंत्री अमित शाह पण हाजर रहेवाना छे, तेओ रेडी पण करवाना छे, परंतु फॉर्म भरशे ते पहला तेओ दर्शन माटे पहोंच्या हता। फॉर्म भरता पहेला तेओ त्रिमंदिर खाते पहोंच्या हता, जेना एक्सक्लूसिव दृश्यो अमे आपने बतावी रह्या छे। घाटलोडियाथी तेओ फॉर्म भरशे अने फॉर्म भरता पहेला तेओ दर्शन करवा माटे त्रिमंदिर खाते पहोंच्या छे अने त्यांना सीधा दृश्यो अमे आपने बतावी रह्या छे। मुख्यमंत्री त्यां पहोंचे, त्यां दर्शन कर्या छे, त्यारबाद 12:39 कलाके विजय मुहूर्तमां तेओ फॉर्म भरवाना छे। કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા પવન ખેરા અને કોંગ્રેસના યુવા નેતા કનૈયા કુમાર પ્રેસ કોન્ફરન્સ કરી અને ભાજપ પર પ્રહાર કર્યા। કનૈયા કુમારે કહ્યું કે કોંગ્રેસના 8 વચન જ તેનો સીએમ પદનો ચહેરો છે। ગુજરાત કા અસલી મોડેલ હે સરદાર પટેલ મોડેલ, મહાત્મા ગાંધી મોડેલ, ઉસ મોડેલ મે કોઈ ડુપ્લિકેટ મોડેલ યહાં નહીં ચલ પાયેગા।
पिछले 27 साल में जो गुजरात में हुआ सबने देखा, यहां से लोगों को प्रधानमंत्री बनाया गया, ऐसा आशीर्वाद दिया, उसके बाद क्या हो रहा है वो सबके सामने है और देश गुजरात की तरफ देख रहा है कि इस बार बदलेगी सरकार। कांग्रेस से पूछते हैं कि आपके मुख्यमंत्री का चेहरा कौन होगा, गुजरात की जनता आशीर्वाद दे, ऑथेंटिक चेहरा होगा और 8 वचन हमारा चेहरा है, व्यक्ति चेहरा नहीं, वो वचन चेहरा है और वो वचन गुजरात के लोगों से जुड़ा हुआ है। हम कह रहे हैं कि लोगों को 300 यूनिट बिजली फ्री मिलनी चाहिए, कोरोना में जिनको ऑक्सीजन नहीं मिला, जिनकी जान गई, उनको मुआवजा मिलना चाहिए, इंश्योरेंस मिलना चाहिए। और यहां भी नजर करिए टॉप 3 न्यूज पर। मुख्यमंत्री भूपेन्द्र पटेल शक्ति प्रदर्शन साथ आज गाटलोडिया थी भरशे उम्मेदवारी फॉर्म, गृहमंत्री अमित शाह पण रहेशे हाजर। कांग्रेसना 40 उम्मेदवारोनी जाहेरात हजू बाकी, भाजपमां पण 4 बैठकों पर फसायो पेच, गमे ते समय थशे बाकी उम्मेदवारोनी जाहेरात। मोरबी दुर्घटना मुद्दे आज गुजरात हाईकोर्टमां हाथ धराशे सुनावणी, सरकार बंद कवरमां रजू करी शके छे रिपोर्ट। पेट सफा आयुर्वेदिक चूर्ण, पेट सफा हर रोग दफा। पेट सफा आयुर्वेदिक चूर्ण, पेट सफा हर रोग दफा। કોંગ્રેસ નું તો એવું કેવું છે કે છેવાડાના માનવી સુધી વિકાસ નથી પહોંચતો, કોંગ્રેસ પોતે સ્વીકારે છે કે ખાડા ખડિયા પડે છે, ખાડા ક્યારે પડે, રોડ બને હોતો જ પડે, તાવતે વાવાઝોડું આવે કે ભૂકંપ આવે કે કોરોના આવે, ત્યારે અમારો કાર્યકર્તા ખડે પગે ત્યાં ઉભો રહે છે, એટલે એવા એને કોઈ વાવાઝોડા કોઈ તોફાનો એને હટાઈ શકે એમ નથી પેલા। કુમાર સાથે બીજા આગેવાનો રહ્યા ઉપસ્થિત, જિગ્નેશ મુવાણી સભાને સંબોધી ઉમેદવારી પત્ર ભરશે। બનાસકાંઠાના સુઈ ગામ બેઠકના કોંગ્રેસ ઉમેદવાર જ્ઞાનીબેન ઠાકોરે ફોર્મ ભર્યા બાદ યોજી જાહેર સભા, શક્તિસિંહ ગોહિલ, રાજસ્થાન સરકારના પદ્મારામ મેઘવાલ સહિતના આગેવાનો રહ્યા હાજર, સભામાં હજારો લોકો ઉપસ્થિત રહ્યા। અર્બુદા સેના ચૂંટણીમાં કોઈ રાજકીય પક્ષને નહીં કરે સમર્થન, વિપુલ ચૌધરી સહિત અર્બુદા સેનાનો કોઈ સભ્ય ચૂંટણી નહીં લડે, કોઈ રાજકીય ચર્ચા નહીં। બનાસકાંઠાના વાવના ઉમેદવાર જ્ઞાની ઠાકોરની ટ્રેક્ટર રેલી, જ્ઞાની ઠાકોરે પોતાના નિવાસસ્થાનેથી ટ્રેક્ટર પર કર્યું શક્તિ પ્રદર્શન, બાબરથી શરૂ થઈને સુઈગામ સુધીનું રેલીનું આયોજન। અરવલ્લીમાં કોંગ્રેસના ગઢમાં જ કોકડું ગૂંચવાયું, બાયડ બેઠક પર કોંગ્રેસમાં સસ્પેન્સ યથાવત, એક બેઠક માટે કોંગ્રેસમાં બંને દાવેદારો વચ્ચે ખેંચતાણ, બાયડના હાલના કોંગ્રેસના ધારાસભ્ય છે જશુભાઈ પટેલ। અરવલ્લીના ભિલોડાથી પૂર્વ આઈપીએસ અધિકારી પીસી બરંડાએ ફોર્મ ભર્યું, ભાજપે પૂર્વ આઈપીએસ અધિકારીને આપી છે ટિકિટ, ફોર્મ ભરતા પહેલા મેઘરજના શ્રી કંટાળુ હનુમાનજી મંદિરમાં દર્શન કર્યા। બાયડ બેઠકના ભાજપ ઉમેદવાર ભીખીબેન પરમારે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો, મતદારોના સારા પ્રતિસાદથી ભાજપ જંગી બહુમતીથી જીતશે। અરવલ્લી બાયડના ભાજપના ઉમેદવારના વિરોધ અંગે ભીખી પરમારનું નિવેદન, લોભ લાલચ આપી સમર્થકો પાસે વિરોધ કરાવાય છે, ભાજપ શિસ્ત ધરાવતી પાર્ટી છે, મારી ટિકિટ કેન્સલ નહીં થાય તેનો પણ મને ભરોસો છે, એવી પણ વાત કરી। અરવલ્લીની મોડાસા બેઠક પર ભાજપના ઉમેદવાર તરીકે ભીખુસિંહ પરમારે ભર્યું ફોર્મ, ભાજપે ફરીવાર વિશ્વાસ મૂકતા આભાર માન્યો, ભીખુસિંહે બહુમતીથી જીતનો આશાવાદ વ્યક્ત કર્યો। અરવલ્લીમાં ભિલોડા જનાલી ગામના લોકોએ કર્યો ચૂંટણી બહિષ્કાર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બનાવવાની કામગીરી શરૂ ન થતા ચૂંટણી બહિષ્કારની ચીમકી, જમીન મંજૂરી થઈ હોવા છતાં કામ શરૂ ન કરાયું। વિરમગામ બેઠક પરથી ભાજપ ઉમેદવાર હાર્દિક પટેલે ભર્યું ઉમેદવારી પત્ર, વિધાનસભા બેઠક પર વિરમગામ માટે ભાજપે હાર્દિક પટેલને આપ્યું મેન્ડેટ। ભાજપ નેતા હાર્દિક પટેલે વિરમગામમાં જંગી સભા યોજી કર્યું શક્તિ પ્રદર્શન, હાર્દિક અને અલ્પેશ એક સાથે દેખાયા, હાર્દિકને નાનો ભાઈ ગણાવી જીતાડવા કરી અપીલ, મોટી સંખ્યામાં ભાજપ નેતાઓ ઉપસ્થિત।
મહેસાણાના વિજાપુરમાં ભાજપના ઉમેદવાર રમણલાલ પટેલે ભર્યું ઉમેદવારીપત્ર. ઉમેદવારીપત્ર ભર્યા પહેલા સભા સંબોધી, સભા બાદ રેલી યોજી સીઆર પાટીલની ઉપસ્થિતિમાં તેઓ ફોર્મ ભરશે. સાબરકાંઠાના હિંમતનગરમાં ભાજપના ઉમેદવારથી સ્થાનિક કાર્યકર્તાઓમાં જોવા મળી નારાજગી. વીડી ઝાલાનું નામ જાહેર થતાં નારાજગી દર્શાવતા લાગ્યા પોસ્ટરો. હિંમતનગર બેઠક પર ભાજપે ઉમેદવાર જાહેર કરતા નારાજગી. ક્ષત્રિય સમાજમાં ભૂપેન્દ્રસિંહ ઝાલાને ટિકિટ ન મળતા સમર્થકોમાં રોષ. ટિકિટ નહીં મળે તો 70 ગામ ભાજપ વિરુદ્ધ જશે તેવી ચીમકી ઉચ્ચારી. સાબરકાંઠાની પ્રાંતિજ બેઠક પરથી ભાજપના ઉમેદવાર ગજેન્દ્રસિંહ પરમારે ઉમેદવારી નોંધાવી. ભાજપે ફરી ટિકિટ આપતા પ્રાંતિજ અને તલોદમાં પ્રચાર પ્રસાર શરૂ કર્યો. સાબરકાંઠાના પ્રાંતિજ અને તલોદમાં કાર્યાલય ખુલ્લા મુકાયા. પ્રાંતિજના ઉમેદવાર ગજેન્દ્રસિંહ પરમારે કાર્યાલય ખુલ્લા મુક્યા. કાર્યકર્તાઓ રહ્યા ઉપસ્થિત. પંચમહાલ જિલ્લાની શહેરાની બેઠક પરથી ભાજપ ઉમેદવારે ભર્યું ફોર્મ. જેઠાભાઈ ભરવાડે ભર્યું ફોર્મ. રેલી કાઢી પ્રાંત કચેરીએ પહોંચ્યા હતા. રેલીમાં મોટી સંખ્યામાં સમર્થકો જોડાયા. પંચમહાલની મોરબા હડફ બેઠકના કોંગ્રેસ ઉમેદવાર સ્નેહલતાબેન ખાંટે ઉમેદવારી નોંધાવી. વિરણિયાથી રેલી સ્વરૂપે નીકળી ખાનપુરમાં સભા સંબોધી વિજય મુહૂર્તમાં ફોર્મ ભરી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. હાલોલ બેઠકના ભાજપના ઉમેદવાર જયદ્રથસિંહ પરમારે નામાંકન પત્ર ભર્યું. ઉમેદવારીપત્ર રજૂ કર્યા પહેલા કાર્યાલય ખાતે યોજી હતી સભા. જંગી બહુમતીથી જીતનો જયદ્રથસિંહે વિશ્વાસ વ્યક્ત કર્યો. દાહોદ કોંગ્રેસના 3 સભ્યો ભાજપમાં જોડાયા. ગરબાડા તાલુકા પંચાયતની 3 બેઠકના સભ્યોએ કેસરીઓ ધારણ કર્યો. જિલ્લા ભાજપ પ્રમુખ શંકર આમલિયારે ખેસ પહેરાવીને આવકાર્યા. દાહોદના લીમખેડા કોંગ્રેસમાં તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે નોંધાવશે ઉમેદવારી. સીએમ આજે ગાંઠોડિયાથી ઉમેદવારી ફોર્મ ભરવાના છે. મુખ્યમંત્રી ફોર્મ ભરશે તે સમયે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ તેમની સાથે હાજર રહેશે. ફોર્મ ભરતા પહેલા કેસરિયા મહારેલી યોજશે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. ખુલ્લી જીપમાં સીએમ રોડ શો કરવાના છે. નોંધનીય છે કે ભૂપેન્દ્ર પટેલ 2017માં પહેલીવાર વિધાનસભા ચૂંટણી લડી સૌથી વધુ માર્જિનથી જીત્યા હતા. ત્યારે 2017ની ચૂંટણીમાં તો તેઓ મુખ્યમંત્રી પણ નહોતા, છતાં પણ જંગી લીડ તેમણે મેળવી હતી. ગાંઠોડિયા વિધાનસભા બેઠક પરથી પ્રથમ ચૂંટણીમાં જ સીએમ ભૂપેન્દ્ર પટેલ 1,17,750 મતથી જંગી સરસાઈ સાથે વિજેતા બન્યા હતા. તો આ સાથે વધુ વિગત સાથે સંવાદદાતા મયુર માકડીયા અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. તેમની પાસેથી વધુ માહિતી મેળવીએ. મયુર, જે પ્રકારે વાત કરીએ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે ઉમેદવારી પત્ર ભરવાના છે, ગાંઠોડિયાથી ભરશે, તેની પહેલા રોડ શો પણ તેઓ કરવાના છે. માહિતી શું છે આ વિશે? જી બિલકુલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગાંઠોડિયા વિધાનસભા બેઠક ઉપરથી આજે ઉમેદવારી પત્ર ભરવાના છે અને ઉમેદવારી પત્ર ભરતા પહેલા પ્રભાસ ચોક ખાતે સભા કરી અને જે રોડ શો છે તેનું આયોજન કરવામાં આવેલું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ પણ જોડાવાના છે. હાલ તમે જે રીતે તૈયારીઓ જોઈ રહેલા છો તો આ જે રોડ શો માટેની ગાડી છે તે તૈયાર કરી દેવામાં આવેલી છે. આ જ ખુલ્લી જીપની અંદર બેસી અને મુખ્યમંત્રી જે છે તે લોકોનું અભિવાદન ઝીલશે અને લોકો સાથે જનસંપર્ક કરશે. ખાસ કરી અને ગાંઠોડિયા વિધાનસભા બેઠકની જો વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી 2017ની અંદર પણ સૌથી વધુ લીડ સાથે આ બેઠક જીતેલી હતી અને જ્યારે પણ ગાંઠોડિયાની વાત કરવામાં આવે તો પ્રભાસ ચોક જે છે તે ત્યાં જે છે તે મુખ્યમંત્રી હોય, કેન્દ્રીય ગૃહમંત્રી હોય, અહીં ભારતીય જનતા પાર્ટીની જે જાહેર સભા છે તેનું આયોજન થતું હોય છે. લોકો પણ જે છે તે મોટી સંખ્યાની અંદર જોડાશે. કાર્યકર્તાઓ જે છે તે અહીં જોડાશે અને હાલ તમે જે રીતે આ દ્રશ્ય જોઈ રહેલા છો તો કેન્દ્રીય ગૃહમંત્રી આવવાના છે, મુખ્યમંત્રી આવવાના છે. સુરક્ષાની દ્રષ્ટિએ પોલીસ બંદોબસ્ત પણ ચાપતો ગોઠવી દેવામાં આવેલો છે અને અહીં જે છે તે આ જે મંચ છે તે તૈયાર કરવામાં આવેલો છે. મંચ ઉપર જે છે તે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી એ ઉપસ્થિત હશે, સાથે જ મુખ્યમંત્રી એ અહીં ઉપસ્થિત હશે અને તે ઉપરાંત જો વાત કરવામાં આવે તો શહેરના મહત્ત્વના જે હોદ્દેદારો ભારતીય જનતા પાર્ટીના છે
તે અહીં જોડાવાના છે। મોટી સંખ્યાની અંદર કાર્યકરો પણ હશે અને સાથે જ જો વાત કરીએ તો આ 2 કિલોમીટર લાંબો જે રોડ શો છે તે જોવા મળશે। આપણી સાથે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હિતેન્દ્રભાઈ છે, તેમની સાથે વાત કરીએ। હિતેન્દ્રભાઈ, કેવો માહોલ, કેવો ઉત્સાહ? ગુજરાતના મુખ્યમંત્રી તરીકેનો ઉમેદવાર જ સીધા ઘાટલોડિયા વિધાનસભામાંથી ફોર્મ ભરવા જઈ રહ્યા। ગુજરાતની અંદર ઘાટલોડિયા વિધાનસભા અગાઉ પણ 1,70,000થી વધુ લીડથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે એમને વિજય બનાવ્યો, એ પછી ઉત્તર ઉત્તર પ્રગતિ થતા માન્ય મુખ્યમંત્રી